એટલે એ કાકા ને બાબા ને મારા મોટા ભાઈ ને કાકી ને બાબી આયા હોય એક વાત કહું આ તો હું તમે પેલો રમીલા વાળો સિંદુડી વાળો ગાનો ને પેલો લાલસટ મડાવાળી વાળો સાંભળતા હોગા પણ હું આજે આપણા ડુંગરપુર માં દિલ કી આવાજ માં આપજો મારા દિલ ના ફેફડા ફાડી નાખે એવો ગાણો ગાવો તમને કેવો કેમ કે આ દિલ થી નીકળતો હોય જેમ કે દવાખાનામાં આપણા ભાઈ નશા કરીને હળી ગયા હોય મારા દિલ ના ફેફડા હળી ગયા હોય ગાનો ગાવો તારે કેવો ગવાય એટલે વજાડો ને ડૂબીના પોટા થાપ તંબાકુ છોડી દેજે તંબાકુ ખાઓ નાખે સોનો નાખીને બીડી સાકીને ખાઈને તમાકુ ફરૂડ તમે થોપોગા હાસુ ગો હું વાદરા જેવો મોઢું લાગે તંબાકુ ખાઓ